નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? બધા મજામાં? કૃષ્ણા, કન્યા, વિદ્યા, સંકુલ તેમજ વિવેકાનંદની યુટ્યુબ ચેનલમાં સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. યુનિટ 1 એમાં રીડ પહેલું જે હતું, કેન ઇન્સ્ટોલ લવ, એ આપણે પૂર્ણ કરેલ હતું. પછી નાની એવી પોયમ છે સનરાઈઝ ઓન ધ કાંચનજંગા. કાંચનજંગા પર્વતમાળા આવેલી છે. કવિ ત્યાં સનરાઈઝ એટલે કે સૂર્યોદય સમયનું જે વર્ણન કરે છે, એ વર્ણન અહીંયા કવિએ પોતાના શબ્દોમાં આલેખ્યું છે. બહુ સરસ પોયમ છે, નાની એવડી પોયમ છે. આ વિડીયો પણ આપણે ટૂંકો નાનો એવો થશે, કેમ કે પોયમ છે એટલે, બરાબર. ધ વેપર્સ રાઇઝ, વેપુર એટલે બાષ્પ, રાઇઝ ઊંચું ચડવું, રાઇઝ એટલે ઊગું થાય, પણ અહીંયા કાવ્ય પ્રમાણે અર્થ જોઈએ તો ઊંચે ચડે છે. જે બાષ્પ છે એ ઊંચે ચડે છે ટુ ધ મોર્નિંગ સ્કાઈઝ. મોર્નિંગ એટલે સવાર અને સ્કાઈઝ એટલે આકાશ. સવારનું જે આકાશ છે એ આકાશને આંબવા માટે, ટચ કરવા માટે જે બાષ્પ છે એ ઊંચે જાય છે. Clad in a purple glory while the love light glows. પર્પલ જાંબલી રંગનું, ભૂરા રંગનું, ગ્લોરી એટલે કે પ્રતિભા, અને ક્લેડ એટલે ઢંકાયેલું, ભૂરી પ્રતિભાથી ઢંકાયેલું. અને કે જ્યાં while love light glows, કે જ્યાં પ્રેમનો પ્રકાશ છે એ ચમકે છે, પથરાય છે. પ્રેમનો પ્રકાશ ગ્લોઝ, ચમકે છે, પથરાય છે. On the eternal snows upon the summit hoary. Eternal એટલે શાશ્વત, શાશ્વત બરફ ઉપર, સ્નો એટલે બરફ, કે જે સફેદ પ્રકારનો બરફ હોય છે એના ઉપર. On the eternal snows upon the summits hoary. Upon the summits hoary. Summit એટલે ટોચ, ઊંચા શિખરોની ઉપર. જોજો વિદ્યાર્થી મિત્રો, જે સવારમાં બાષ્પ છે, ભેજ છે, ઉપર ચડે છે. શા માટે? આકાશને આંબવા માટે, સવારના આકાશને આંબવા માટે. અને ભૂરી જે પ્રતિભા છે, ગ્લોરી છે, એને ઓઢીને, એનું આંચળ ઓઢીને પ્રેમનો પ્રકાશ છે, લવ લાઇટ, કે જ્યાં પૂંજ એની આખી પથરાય છે, એ શાશ્વત બરફ ઉપર, સફેદ બરફ ઉપર, ઊંચા શિખરો ઉપર. એન્ડ ધ હિમાલયાઝ ક્વીન, અને હિમાલયની રાણી. કોણ છે હિમાલયની રાણી? કાંચનજંગા, જે પર્વતમાળા છે એને હિમાલયની રાણી કહેવામાં આવી છે. હિમાલયાઝ ક્વીન, કામ એન્ડ શ્રીન. કામ એટલે શાંત, શ્રીન એટલે ગંભીર. શાંત અને ગંભીર. રિટર્ન્સ ધ હેવન્સ ગ્રીટિંગ. હેવન એટલે સ્વર્ગ, સ્વર્ગને અભિવાદન છે. ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ જે અભિવાદન હોય છે એ અભિવાદન એને પાછા આપે છે, રિટર્ન, પરત આપે છે, અભિવાદનના પ્રતિભાવ આપે છે. ઇન રોબ્સ ઓફ વ્હાઇટ. રોબ્સ એટલે જબ્બો, વસ્ત્ર, સફેદ વસ્ત્રોમાં. બાથ ઇન ગોલ્ડન લાઇટ. ગોલ્ડન લાઇટ, ગોલ્ડન એટલે સોનેરી, લાઇટ એટલે પ્રકાશ, સોનેરી પ્રકાશમાં સ્નાન કરીને. વેર અર્થ એન્ડ સ્કાય આર મીટિંગ. કે જ્યાં અર્થ, પૃથ્વી અને આકાશ બંને મળી રહ્યા છે. પૃથ્વી અને આકાશ બંને મળતા હોય એને શું કહેવાય? ક્ષિતિજ કહેવાય છે. કે જે સુવર્ણ પ્રકાશ છે, સોનાનો પ્રકાશ છે, એ સોનાના પ્રકાશમાં સ્નાન કરીને અને જ્યાં પૃથ્વી અને આકાશ બંને મળે છે ત્યાં. એન્ડ ધ મોર્નિંગ ડ્યુઝ. ડ્યુ એટલે ઝાકળ. તમે બધા ડ્યુ પેલી સોડા, માઉન્ટેન ડ્યુ, ડ્યુ એટલે ઝાકળ, ઝાકળના બિંદુ, સવારના ઝાકળના બિંદુઓ. એન્ડ મેલો હ્યુઝ. મેલો હ્યુઝ, મેલો એટલે ભીનું, હ્યુઝ એટલે રંગ છટાઓ સાથે. પેઇન્ટ હર ચીક્સ વિથ ફેરી ફિંગર્સ. ચીક એટલે ગાલ, હળવી હળવી આંગળીઓથી તેના ગાલ છે ને એને રંગે છે. વાઇલ ઓવર ધ રીલ્સ. રીલ એટલે ઝરણું, ઝરણાની પેલે પાર. ઝરણું હોય છે ઓવર એટલે પેલે પાર, ઝરણાની પેલે પાર. એન્ડ ધ સન કિસ્ડ હિલ્સ. અને પેલી સન કિસ્ડ, સૂર્યએ ચુંબન કરેલી ટેકરીઓ. ટેકરીઓ છે એની પાછળથી સૂર્ય નીકળે એવું વાતાવરણ હોય કે જ્યારે સૂર્ય છે ટેકરીઓને ચુંબન કરતો હોય. જેમ એક પિતા પોતાની પુત્રીને ગાલ ઉપર ચુંબન કરે, કપાળ ઉપર ચુંબન કરે, એ રીતે સૂર્ય છે આ ટેકરીઓને ચુંબન કરતો હોય. ધ લવ લાઇટ જેન્ટલી લાઇન્જસ.
પ્રેમનો પ્રકાશ છે, લવ લાઇટ એટલે પ્રેમનો પ્રકાશ જેન્ટલી હળવેથી લાઇન્જર્સ પડી રહ્યો છે. એન્ડ ધ બ્રેકિંગ ડે, બ્રેકિંગ ડે એટલે કે મળસ્કું, જે આપણે સવારનો પહોર હોય, બ્રેકિંગ ડે, ટૂંકમાં સૂર્ય ઉગતો હોય અને જે સમય હોય એને બ્રેકિંગ ડે, મળસ્કું, આપણે ગામઠી ભાષાની અંદર એને મળસ્કું કહીએ. મળસ્કે સેન્ડ ધ ફર્સ્ટ ફેન્ટ રે, અને પેલું ઝાંખું કિરણ મોકલે છે. મળસ્કું થાય, સવારનું કિરણ ફૂટે એટલે પેલું ઝાંખું કિરણ મોકલે છે. ઓફ લવ્સ અનડાઈંગ ફાઉન્ટેન્સ, પ્રેમના અનડાઈંગ, ક્યારેય મૃત ન હોય એવા શાશ્વત ફુવારાનું પહેલું કિરણ છે એ મોકલે છે. while the heart feels the thrills, કે જ્યાં હૃદય છે એ રોમાંચ અનુભવે છે, એ ટાણે હૃદય રોમાંચ અનુભવે છે. ઓફ ધ વોઇસ ફ્રોમ ધ હિલ્સ, હિલ એટલે ટેકરીઓ, ટેકરીઓમાંથી જે અવાજ આવે છે, અવાજ સાંભળી અને હૃદય રોમાંચિત અનુભવે છે. એન્ડ ધ સાઉલ ધેટ ડ્વેલ્સ ઇન ધ માઉન્ટેન, અને એ આત્મા કે જે માઉન્ટેન, પર્વતમાળાની અંદર રહે છે, પર્વતમાળાની અંદર આત્મા રહે છે, એનો જે અવાજ આવે છે, અવાજ સાંભળી અને હૃદય છે રોમાંચિત થઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, બહુ સરસ પોએમ છે. કાંચનજંગા પર્વતમાળા છે, પર્વતમાળાની અંદર સવારનું જે દ્રશ્ય છે એ દ્રશ્ય કવિ અહીંયા આબેહૂબ રીતે આલેખ્યું છે કે સવારનો જે ઝાંકળ છે એ ઉપર ચડે છે આકાશને આંબવા માટે, કે જ્યાં પ્રેમનો પ્રકાશ છે ઉદ્દીપ્ત થાય છે શાશ્વત બરફ ઉપર, અને હાવ ઊંચાઈ ઉપર, ટોચ ઉપર, ઊંચા શિખર ઉપર, કે જ્યાં હિમાલયની રાણી કાંચનજંગા છે એ સ્વર્ગની સાથે અભિવાદનોની આપલે કરે છે. કાંચનજંગા છે એને સફેદ વસ્ત્રો પહેર્યા છે અને એને સુવર્ણ પ્રકાશ, ગોલ્ડન લાઇટ, સુવર્ણ પ્રકાશમાં સ્નાન કરી અને જ્યાં પૃથ્વી અને આકાશ મળે છે તેવામાં સવારના ઝાકળની અંદર એ ભીનું પોત ધરાવતી જે રંગ છટાઓ છે એ પાથરે છે, જાણે કે પોતાના હળવા હળવા હાથોથી પોતાના એના ગાલ ઉપર છે એ પેઇન્ટ કરતી હોય, ચિત્ર દોરતી હોય, અને ઝરણાની પેલે પાર કે જ્યાં પ્રેમનો પ્રકાશ પથરાય છે તે પ્રેમના પ્રકાશને જ્યારે દિવસનું મળસ્કું હોય છે ત્યારે એ પેલું કિરણ એને મોકલે છે કે જ્યાં પ્રેમના શાશ્વત ફુવારાઓથી, અને ત્યારે હૃદય છે કવિનું હૃદય એ રોમાંચિત થઈ જાય છે. અને ક્યારે રોમાંચિત થાય છે તો કે જે ટેકરીઓમાંથી અવાજ આવે છે, અને અવાજ શું કહે છે કે જે પર્વતોમાં એનો આત્મા વસે છે. ખૂબ સરસ પોએમ છે. આ પોએમ બાદ એના જે પ્રશ્ન જવાબ આપેલા છે પેજ નંબર 5 ઉપર C4 છે, પેજ નંબર 5 C4 એક્સરસાઇઝ છે, તમારે હોમવર્કમાં કરી આવવાની છે. આજના લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો આટલું જ. Unit 2 નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. થેન્ક યુ વેરી મચ.